नमस्ते विद्यार्थी मित्रों, धोरण 7 विषय गुजराती, काव्य 18 सोना जेवी सवार। केवी सवारनी बात करवामां आवी छे? सोना जेवी सवारनी बात करवामां आवी छे। सवारने केवी कही छे भाई? अहींया सोना जेवी। तो तेना लेखक छे चंद्रकांत शेठ। कोण छे तेना लेखक? चंद्रकांत शेठ। એમનો જન્મ 1938માં થયો હતો। તો કવિ ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠનો જન્મ પંચમહાલ જિલ્લાના કાલોલમાં થયો છે। ક્યાં થયો છે ભાઈ? કવિ ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠનો જન્મ તો પંચમહાલ જિલ્લાનું કાલોલ ગામ છે, કાલોલ ગામમાં એમનો જન્મ થયો છે। वर्षों सुधी कॉलेज में अध्यापन कार्य कर्यु छे। वर्षों सुधी एमने कॉलेज में भणावानुं कार्य कर्यु छे। कविता, निबंध, विवेचन, नाटक, वार्ता, संपादन, अनुवाद वगैरे अनेक साहित्य स्वरूपों तेमने सफलताथी खेड़िया छे। आ बधुं ज कविता, निबंध, विवेचन, भाषांतर, अनुवाद जे गणो ए वार्ता, नाटक એ બધામાં એમને સારો એવો રસ દાખવ્યો છે। બાળપણ તેમજ કિશોરવયના સંસ્મરણો આલેખથી એમની ધૂર્મોની પગલીઓને સાહિત્ય અકાદમી દિલ્હીનો ઈસવીસન 1986નો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો। એમને બાળપણમાં જ કિશોરવયના જે સંસ્મરણો, જે કિશોરવયની ઉંમરના જે સંસ્મરણો, જે યાદો હતી એ બધું અંદર આલેખ્યું અને ધૂર્મોની પગલીઓ એ સાહિત્ય બહાર પાડ્યું અને એના કારણે એમને સાહિત્ય અકાદમી 1986નો પુરસ્કાર પ્રાપ્ત થયો દિલ્હીનો પાછો। આ સિવાય પણ તેમને અન્ય પુરસ્કારો પ્રાપ્ત થયા છે અને આના વગર પણ એમને ઘણા બધા પુરસ્કારો મળ્યા હતા। બાળકો અને પ્રૌઢો માટેના ગીત સંગ્રહો તેમણે આપ્યા છે। નાના નાના બાળકો હોય એ બાળકો માટેના અને જે પ્રૌઢો કે જે વૃદ્ધ ગણાય એમના માટેના પણ ગીત સંગ્રહો બધા આપ્યા છે। આ કાવ્યમાં કવિએ સોના જેવી ઉગતી સવારના એક એકથી ચડિયાતા મન ભરી દે તેવા વિવિધતા ભર્યા ચિત્રો ખડા કર્યા છે। આ કાવ્યમાં કોની વાત કરવામાં આવી છે ભાઈ? કે જે સોના જેવી ઉગતી સવાર છે એ સવારને એક એકથી એમનો મન ચડિયાતો, એક એકથી ચડિયાતો એમનો એમ કે મન ભરી દે એવા ચિત્રો એમ કે આ કાવ્યમાં આપ્યા છે। શબ્દોની સહાયથી કેવા અસરકારક હૃદયસ્પર્શી ચિત્રો આપી શકાય છે તે આ કાવ્ય દર્શાવે છે। એમ કે જે છે એ બધું શબ્દોમાં છે, એમ કે શબ્દોની સહાય લીધી છે અને શબ્દોની સહાયથી એમ કે કેવા અસરકારક ભર્યા અથવા હૃદયને સ્પર્શી નાખે એવા ચિત્રો આપી શકાય છે પણ આ કાવ્યમાં એમ કે એ જોવા મળશે। ભરી ભરીને સવાર પીધી સોના જેવી સવાર છે જી, ભરી ભરીને સવાર પીધી। ભરી ભરીને એટલે શું થશે ભાઈ? કે મનને સંતોષ થાય ત્યાં સુધી, મનને સંતોષ થાય ત્યાં સુધી। સવાર પીધી, સવાર પીધી એટલે સવારના જે સૌંદર્યને માણ્યું, જે સવારની જે સૌંદર્ય હોય, સવારનું સૌંદર્ય કેવું હોય ભાઈ? કંઈક અલગ જ પ્રકારનું હોય, જેમ જેમ દિવસ જતો જાય તેમ તેમ આપણને ઓછું જ ગમતું હોય એમ। આપણે ગમે તેવું હોય પણ જ્યારે સવારે દિવસ ઉગે છે વહેલા એ વખતે આપણે જોઈએ તો વાતાવરણ કેવું હોય છે? એકદમ શાંત, અને એ સવાર આપણને કંઈક સારી લાગે છે। તો એમ કહો એ સવારના જે સૌંદર્ય હતું એ સૌંદર્યને માણવું એટલે સવાર પીધી એવું કહેવાય। સોના જેવી સવાર છે જે, કેવી છે? સોના જેવી, એમ કે આ સવાર છે એ સવારને કોના સાથે સરખાવવામાં આવી છે? સોના સાથે। તો એમ કે સોના જેવી સવાર છે તો શું થશે આનો અર્થ? કે જે સોના જેવી સવાર છે એને ભરી ભરીને પીધી,
अथवा जे सवारनुं जे सौंदर्य मनोहर वातावरण छे ए वातावरणने माण्यो अने आ सोना जेवी सवार पीधी। फूल फूलने पीवा दीधी, सोना जेवी सवार छे जी। फूल फूलने पीवा दीधी, શું કીધું છે? જુદી જુદી જાતના ફૂલો હોય એ બાગ બગીચાના ફૂલોને આ સોના જેવી સવારની મજા એમ કે માણવા દીધી। પાન પાનમો ટસરે ટમકી, સોના જેવી સવાર છે જી। પાન પાનમો ટસરે, ટસરે એટલે શું થશે ભાઈ? કે જે કુમળા પાનની ઝીણી ઝીણી લાલ રેખાઓ હોય, જે કુમળા નાના નાના પાંદા હોય, એ પાંદામાં તમે જુઓ તો નાની નાની કુમળી લાલ કલર જેવી હોય એવી રેખાઓ દેખાતી હશે, તો એ રેખાઓની વાત કરવામાં આવી છે। તો એનો અર્થ શું થશે કે દરેક પાનમાં, તો દરેક જે કુમળા પાન છે એ કુમળા પાનમાં એમ કહો આ સોના જેવી સવાર, સોના જેવી સવાર એમ કહો ચમકી ઉઠી છે। ટહુકે ટહુકે ચોગમ રણકી, સોના જેવી સવાર છે। ટહુકે ટહુકે, તો આ સોના જેવી જે સવાર છે એ સવાર એમ કહો દરેક મધુર ટહુકાઓ છે એ ટહુકાઓમાં પણ ચારે બાજુથી આ સોના જેવી સવાર હતી એ દેખાઈ આવતી હતી। ક્યાંક કમર સરોવરમાં ચમકી, સોના જેવી સવાર છે જી। ક્યાંક જે કોમળ સરોવર છે એ સરોવરમાં પણ આજે સોના જેવી સવાર છે એ ચમકી ઉઠી છે। પનગટ પર બેડામાં ઝપકી, સોના જેવી સવાર છે। તો પનગટ પર એટલે કે જ્યાં સ્ત્રીઓ પાણી ભરવા જાય છે એની વાત કરવામાં આવી છે। તો એ જ્યાં સ્ત્રીઓ પાણી ભરવા જાય તો શું લઈને જાય પાણી ભરવા? બેડા લઈને જાય છે, બેડા મોજબકી। તો જે પાણીના બેડા લઈને જાય છે એ બેડા ઉપર પણ આ સોના જેવી સવાર એમ કે ચમકી ઉઠી છે। મોર પીંછમાં ફરફર ફરકી, સોના જેવી સવાર છે જી। મોરના પીંછા હોય એ મોરના પીંછામાં પણ ફરફર આ સોના જેવી સવાર હતી એ ફરફર કરતી ફરકીતી આ સોના જેવી સવાર છે। રાતે હથેલીઓમાં છલકી, સોના જેવી સવાર છે જી। રાતે હથેલીઓ, કેવી રાતે હથેલીઓની વાત કરવામાં આવી છે અહીંયા। તો જે આ રાતી હથેળીઓ છે, આપણા હાથમાં જે હથેળીઓ છે રાતાશ પડતી, એ રાતાશ પડતી હાથની હથેળીઓમાં પણ આ સોના જેવી સવાર છે એ છલકી ઉઠી છે। વાદળ વાદળ રંગે ડરતી, સોના જેવી સવાર છે। દરેકે દરેક વાદળામાં આ સોના જેવી સવાર છે એ ડરતી દેખાતી હોય છે, બધા જ વાદળોમાં રંગોમાં ઢળતી દેખાય આ સોના જેવી સવાર છે। પતંગિયાની પાંખે લડતી, સોના જેવી સવાર છે। જે આ નાજુક પતંગિયા હોય, એ પતંગિયાની જે નાજુક પાંખો હોય છે એ પાંખોમાં પણ આ ઉમંગથી આ સોના જેવી સવાર દેખાઈ રહી છે, ડોલી રહી છે એમ કહેવાય। માટીના કણકણમાં ગહેકી, સોના જેવી સવાર છે। આ સોના જેવી સવાર એમ કે ધરતીની જે માટી છે એ માટીના પ્રત્યેક કણકણમાં, પ્રત્યેક કણકણમાં ગહેકી એટલે કે મહેકી ઉઠી છે। તડકામાં તાજબથી મહેકી, સોના જેવી સવાર છે। આ જે સોના જેવી સવાર છે એ તડકામાં શું કરતી હતી ભાઈ? તાજગી રૂપે, તડકામાં તાજગી રૂપે મહેકી રહી છે આ સોના જેવી સવાર છે। હસતા હસતા મનમાં ઉગી, સોના જેવી સવાર છે। તો હસતા હસતા આ સોના જેવી જે સવાર છે એ હસતા હસતા
આપણું જે મન છે એ મનમાં ઊગી રહી છે, રમતા રમતા ઘરમાં પૂંગી સોના જેવી સવાર છે. અને રમતા રમતા એમ કહો આપણા ઘરમાં પહોંચી ગઈ, પૂંગી એટલે કે પહોંચવું, તો રમતા રમતા આપણા ઘરમાં પહોંચી આ સોના જેવી સવાર છે.